નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને આપની સાથે હું છું સૌમ્યા. દિવસભરના તમામ મહત્વના સમાચાર પર કરીએ નજર, પરંતુ સૌ પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. પીએમ નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર માટે કચ્છના અંજાર પહોંચ્યા. અહીં પ્રધાનમંત્રી મોદીએ ગુજરાતના વિકાસની વાત કરી, કહ્યું કોંગ્રેસ એટલે કચ્છની દુશ્મન. પીએમ મોદીએ 2001માં આવેલા વિનાશક ભૂકંપ બાદ કચ્છે કરેલી પ્રગતિની પણ વાત કરી. કહ્યું ગુજરાતમાં પરિવારવાદને નરેન્દ્રભાઈએ સમાપ્ત કર્યો. સુરતમાં અરવિંદ કેજરીવાલના રોડ શોમાં પથ્થરમારો, મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ઘટના સ્થળે. ગત 26ના રોજ પણ સુરતના કતાર ગામમાં આવેલી લલિત ચોકડી પાસે જનસભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા અને આજ દરમિયાન પથ્થરમારો પણ થયો. ભાજપના સંકટ મોચન, હવે કોંગ્રેસમાં રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ જયનારાયણ વ્યાસને ખેસ પહેરાવી પાર્ટીમાં આવકાર્યા. ગુજરાતમાં યુપી મોડેલની સુવાસ, 182 બેઠકો જીતવા યોગીની 162 ટીમ એક્શનમાં. માસ્ટર પ્લાન તૈયાર, મંચની પાછળ બુલડોઝરની મોટી તસવીર લગાવીને યોગી આદિત્યનાથને હિન્દુ હૃદય સમ્રાટ કહીને સંબોધવામાં આવ્યા. વિગતવાર સમાચાર પર નજર કરીએ તો આજ રોજ ભારતીય જનતા પાર્ટીના સંકટ મોચક એટલે કે જય નારાયણ વ્યાસ હવે કોંગ્રેસમાં પ્રવેશ કરી ચૂક્યા છે. વિધિવત રીતે આજે તેમણે કોંગ્રેસનું ખેસ ધારણ કર્યો અને શું કહ્યું ગુજરાત તકને આવો સાંભળીએ. કે આપને કોંગ્રેસ કોંગ્રેસ કો જોઈન ક્યું કિયા, ક્યા પ્રમુખ વજહ? પ્રમુખ વજહ યહી હૈ કે કુછ અચ્છા કરના હૈ. યહાં વો એલ્બો રૂમ હૈ, आप कुछ करो तो वहाँ नहीं मिल रहा था. और मैं इनकी जो स्टैंडर्ड डेफिनेशन है उसमें फिट नहीं होता था, तो मैंने सोचा कि चलो, मुझे कोई दुर्भाव नहीं है भारतीय जनता पार्टी के लिए, मगर ये पार्टी में आपको फ्रीडम मिलता है बात करने का, काम करने का, तो सोचा हम उसमें चले जाएं, तो बाकी का समय इसके साथ काम करेंगे. सर, लेकिन जिस तरीके से कांग्रेस की इस वक्त गुजरात में सिचुएशन है उसको देख के लग रहा है कि कांग्रेस की सिचुएशन अच्छी है और अच्छी रहेगी. और लेकिन नेता नेता से लड़ते हैं, अंदरूनी गुटबाजी काफ़ी ज़्यादा है. देखिए, बीजेपी में नहीं लड़ते, बीजेपी में नहीं लड़ते, बीजेपी में नहीं लड़ते हैं ना. इस वक्त गुजरात में कांग्रेस किस तरीके से कैंपेनिंग कर रही है, इसको लेकर हमारे साथ बातचीत करने के लिए मौजूद है रघु शर्मा जी. सर, ये बताइए, क्या चुनाव में अभी आपको क्या लग रहा है, क्योंकि जिस तरीके से कल अरविंद केजरीवाल कह रहे हैं कि आम आदमी पार्टी जीत रही है, जिस तरीके से प्रधानमंत्री खुद कह रहे हैं नहीं आएगी अरविंद केजरीवाल की, मैंने लिख के दिया है, धरातल पर कुछ है ही नहीं. ये परसेप्शन में जिंदा है, आउटडोर कैंपेन पर जिंदा है. गुजरात में लोग रहते हैं, 5 साल विपक्ष के रूप में कांग्रेस को देखा उन्होंने बीजेपी से लड़ते हुए. यहाँ अरविंद केजरीवाल तो मौसमी पार्टी के नेता हैं, MIM मौसमी पार्टी है, कोई वोट वोट नहीं कटेगा जिस उद्देश्य से आए हैं. मैंने कहा बी टीम है बीजेपी की, जो बी टीम होती है उसका कोई असर नहीं होता है. इस बार सीधी लड़ाई कांग्रेस और बीजेपी के बीच में है, और ये चुनाव महंगाई के मुद्दे पर हो रहा है, बेरोजगारी के मुद्दे पर हो रहा है, भ्रष्टाचार के मुद्दे पर हो रहा है, और गुजरात में कोविड मिसमैनेजमेंट जो इन्होंने किया जिसमें 3 लाख लोगों की जान गई उसके ऊपर हो रहा है. हम जवाब मांग रहे हैं, पब्लिक जवाब मांग रही है. लोगों को पेट में रोटी चाहिए, हाथ में रोजगार चाहिए, अर्थव्यवस्था ठीक चाहिए. जिस बात को ये जोर शोर से उठाते थे जब डॉलर के मुकाबले रुपया गिरता था, देश की इज्जत से जोड़ते थे, कांग्रेस की सरकार थी, मोदी जी यहाँ मुख्यमंत्री थे, कि अगर डॉलर के मुकाबले रुपया गिरता है देश की इज्जत गिरती है, आज क्या जवाब है उनके पास? ये जो गैस का सिलेंडर जिसको लेके स्मृति ईरानी और इनकी पार्टी के नेताओं ने प्रदर्शन किया, जब कांग्रेस की सरकार थी कीमत थी 400 रुपये, आज 1100 पार हो गई, लोगों ने सिलेंडर को उल्टा किया है, स्मृति ईरानी को उस पर बैठाया है और उससे पूछा है कि भाई जवाब दो. इन चीज़ों का जनता को जवाब देना पड़ेगा, ये डेमोक्रेसी है. लेकिन सर, कहीं ना कहीं अमित शाह जो है वो वेजलपुर में जाते तो ये कह रहे हैं कि आप बॉर्डर पे रहते हैं, आप यहाँ से, आपको अगर चाहते हैं कि गुजरात में शांति बनी रहे, वो सबक सिखाने की बात कर रहे हैं 2002 के दंगों में सबक सिखाने की बात. मेरी बात सुनिए, उनके पास कोई मुद्दा ही नहीं है, इसलिए इधर उधर के मुद्दे उठा रहे हैं. मुझे तरस आ रहा बीजेपी के नेताओं पर, क्योंकि वो घबरा क्यों रहे? मुख्य मुद्दे जो है जो जनता को परेशान कर रहे हैं उनके ऊपर बात क्यों नहीं करना चाहते? चुनाव किस पे होते हैं? डेमोक्रेसी की स्थापना हुई अकाउंटेबिलिटी, और ये रिस्पॉन्सिव गवर्नमेंट उसमें यकीन नहीं करती बीजेपी.
आपको जवाब देना पड़ेगा। लेकिन बाटला हाउस का प्रधानमंत्री ने कल बाटला हाउस और आतंकवाद को लेकर कांग्रेस पे हमला बोला। कांग्रेस ने दो दो प्रधानमंत्रियों की शहादत दी है, एक मुख्यमंत्री शहीद हुए हैं, नाखून नहीं कटाए जिन लोगों ने। आतंकवाद से लड़ाई कैसे लड़ी जाती है, देश को आज़ाद करने की लड़ाई कैसे लड़ी जाती है, वो कांग्रेस को नहीं सबक सिखाया कोई भी। हम जानते हैं उनका कोई योगदान नहीं है, ना आतंकवाद से लड़ने में है, ना देश को आज़ाद कराने में। चलिए, तो ये थे रघु शर्मा जी, जिनका कहना है कि कांग्रेस ने अपने दो दो प्रधानमंत्री को गवाया है। साथ ही जिस तरीके से बीजेपी अब मुद्दे लोकल मुद्दों से ऐसे मुद्दे ले रही है जिससे कहीं ना कहीं स्थानीय लोगों का कोई लेना देना नहीं है। कैमरामैन अनिल जायसवाल के साथ गोपी घांगर, अहमदाबाद। गुजरात में विधानसभा की चूंटणी ने लेने घमासान मची चुक्यो छे। राजकीय पार्टीओ एड़ी चोटी नु जोर लगावी रहा छे, प्रचार प्रसार करी रहा छे। केंद्रना नेताओना धामा पण गुजरात में जोवा मळी रहा छे। एवामां हवे समाचार ए प्राप्त थई रहा छे के सूरत में आम आदमी पार्टी नी रेली दरमियान, रोड शो दरमियान पत्थरमारानो बनाव बन्यो छे। शुं छे वधु विगतो, आवो जाणीए। गुजरात चूंटणी ने लईने આપના સર્વે સર્વા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પ્રચાર માટે સુરત આવ્યા હતા। આજ દરમિયાન સુરતના મગનનગર 2 માં જબરદસ્ત રોડ શોનું આયોજન કરવામાં આવ્યું। એ દરમિયાન પથ્થરમારો થયો। જંગી મેદની વચ્ચે પથ્થરમારો ઉડતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો। 2 દિવસ અગાઉ આમ આદમી પાર્ટીની સભામાં થયો હતો પથ્થરમારો। મહત્વનું છે કે 26 તારીખના રોજ સુરતના કતારગામમાં આવેલ લલિત ચોકડી પાસે જનસભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા। અને આજ દરમિયાન જેમાં એક બાળકને છૂટા પથ્થરનો ઘા વાગતા તેને આંખમાં ગંભીર ઈજા થઈ છે। આ અંગે જાણ થતાં જ તાત્કાલિક સારવાર માટે તેને ખસેડવામાં આવ્યા। વધુ પોલીસને જાણ થતાં હાલ તો સ્થાનિક પોલીસનો કાફલો જે છે એ ઘટના સ્થળે દોડી આવ્યો છે અને મામલો થાળે પાડી દીધો છે। સુરતમાં અરવિંદ કેજરીવાલના રોડ શો દરમિયાન પથ્થરમારાનો બનાવ બન્યો છે, જેને લઈને હવે અલ્પેશ કથિરિયાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે। જો કે હાલ ઘટનાની વાત કરવામાં આવે તો પોલીસ કાફલો હાલ ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો છે અને અત્યારે સૌ કોઈ સુરક્ષિત જોવા મળી રહ્યા છે। इस वक्त हम अरविंद केजरीवाल के रोड शो में मौजूद हैं। अरविंद केजरीवाल सूरत के एक इलाके में रोड शो कर रहे हैं। कतरगाम यह इलाका है, पीछे आप तस्वीरें देखिए, अरविंद केजरीवाल के साथ गोपाल इटालिया है और जो उम्मीदवार यहाँ पे मौजूद है अपने हाथों में झाड़ू लिए वोट मांग रहे हैं। लेकिन कुछ ऐसा हुआ जिसकी वजह से अरविंद केजरीवाल को रोड शो छोड़कर अपनी गाड़ी के भीतर जाना पड़ा। हमारे साथ आम आदमी पार्टी के उम्मीदवार अल्पेश है यहाँ पे। अल्पेश, क्या हुआ यहाँ पे? पत्थर फेंका गया, हमने देखा कि वहाँ से नारे लगाए गए, आपने क्या देखा? देखो, भाजपा के लुक्खे असामाजिक तत्व हमारी केजरीवाल जी और प्रत्याशी की जो रैली चल रही है, और रैली में इतने बड़े पत्थर फेंक रहे हैं। ये पत्थर वहीं से आया है? पत्थर वहीं से आया, आपने भी देखा कि पत्थर हमने वहीं से लिया है। इतने पत्थर फेंक रहे हैं, ये पत्थर है पत्थर, ये पत्थर से किसी की जान भी जा सकती है। देखो कितना बड़ा पत्थर लेके से सब भाजपा के गुंडे लोग आ रहे हैं। लोग जब फूल बरसाना चाहते हैं तो ये भाजपा के लोग पत्थर बरसा रहे हैं। ये पत्थर से मारने वाले नहीं है, ये काफला भी आगे बढ़ता जा रहा है, आगे बढ़ता जाएगा और एक दिन आप देखना 8 तारीख को गुजरात में आम आदमी पार्टी की सरकार बनेगी। लेकिन आपको कैसे पता कि बीजेपी के ही लोग थे? आपने क्या देखा वहां पर? उसके मुंह पे ही बता रहे थे, मोदी मोदी चिल्ला रहे थे, भाजपा के झंडे लेके घूम रहे थे और उसका मुंह ही देख रहा था कि ये लुक्खे और असामाजिक भाजपा के ही तत्व है। तो आप इस मामले में कानूनी पहल करेंगे क्या? क्योंकि ये तो सुरक्षा के साथ खिलवाड़ भी है मुख्यमंत्री की। देखते हैं सीएमओ के ऑफिस से क्या होता है और जो सुरक्षा की जिसकी जिम्मेदारी है गुजरात सरकार की और हमारा इलेक्शन कमीशन कुछ एक्शन लेता है कि नहीं लेता। चलिए ठीक है, यहाँ पे ये पत्थर दिखा रहे हैं, देखिए आप ये नुकीला पत्थर। अल्पेश है ये, आम आदमी पार्टी के सूरत में उम्मीदवार हैं और इन्होंने ये पत्थर दिखाया है कि जब ये यहाँ मौजूद थे, अरविंद केजरीवाल का रोड शो चल रहा था तो ये पत्थर फेंका गया और कई पत्थर फेंके गए। हमने देखा कि गली से पत्थर फेंके जा रहे हैं, पुलिस स्थिति को संभालने की कोशिश कर रही थी, लाठियां भी चलाई गई ताकि पत्थर फेंकने वाले लोगों को गली के भीतर ले जाया जा सके। वहां पे तुरंत फोर्स भेजी गई और उसके बाद अरविंद केजरीवाल अपनी इस गाड़ी से भीतर चले गए। सुरक्षा के लिहाज से अरविंद केजरीवाल को गाड़ी के अंदर भेज दिया गया और उसके बाद जब पुलिस ने स्थिति को थोड़ा संभाला तो अरविंद केजरीवाल
वापस रोड शो करने के लिए गाड़ी से बाहर निकले और उन्होंने स्पीच दी। इस दौरान उन्होंने लोगों से वोट मांगे और बीजेपी पर जमकर निशाना भी साधा। सूरत से कैमरामैन अभिषेक सिंह के साथ पंकज जैन। समाचारों में अगर बात करिए तो आम आदमी पार्टी ना पूर्व नेता महेश सवाणी भारतीय जनता पार्टी ना कार्यक्रम में जोवा मळता राजनीति में गरमाओ आवी गयो छे। महेश सवाणी भारतीय जनता पार्टी ना खेस साथे जोवा मळ्या छे, जेने लईने अनेक तर्क वितर्क पण सर्जाई रह्या छे। सूरत ना उद्योगपति समाजसेवी अने आम आदमी पार्टी ना पूर्व नेता जेने थोड़ा दिवस अगाउ आम आदमी पार्टी नी टोपी पहेरी हती ने એવું પણ કહ્યું હતું કફન બાંધીને તેઓ હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, જે થવાનું થાય। પણ મહેશભાઈ અત્યારે આપ જોઈ શકો છો કે ભાજપનો દુપટ્ટો પટ્ટો જે બી કહો એમને પહેરી લીધું છે આજે, અને કતારગામ વિધાનસભાના જે કેન્ડિડેટ છે ભીનુભાઈ મોરડિયા એના માટે ચૂંટણી પ્રચાર કર્યો છે। મહેશભાઈ, આપે જ્યારે આમ આદમી પાર્ટી જોઈન કરી ત્યારે પણ આપે કહ્યું કે હવે કફન બાંધીને નીકળી પડ્યા છો, પછી જ્યારે છોડી ત્યારે આપે કહ્યું કે રાજનીતિમાં જવાનું નથી, તો આજે આ ભાજપનો પટ્ટો શેના માટે? રાજકારણમાં જ્યારે પણ કોઈ સારા ઉમેદવાર અને સજ્જન ઉમેદવારને ટિકિટ મળતી હોય તો એ પછી ભાજપના હોય કે કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના હોય, એમને સપોર્ટ કરવો એ દરેક નાગરિકનો ધર્મ બને છે। વિનુભાઈ મોરડિયા અમારા ફેમિલી મેમ્બર, વર્ષોથી જાણીતા હોય, એક જિલ્લાના હોઈએ, અને ત્યારે એમને ગયા વર્ષે ગયા ઇલેક્શનમાં પણ અમે એમના સપોર્ટમાં હતા, અને એમનું જે એક વર્ષનો જે અમારે એમની સાથેના જે મંત્રી તરીકેના પદ જેમને મળ્યું ત્યાર પછીના પણ જે અમારા એમની સાથેના સંબંધો છે કાયમ રહ્યા છે, અને સજ્જન સારા બાહોશ લોકો જ્યારે રાજકારણમાં આવતા હોય એમને સપોર્ટ દેવો હોય એ દરેક નાગરિકનો ધર્મ બને। જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા ત્યારે આ બધું ખ્યાલ ના આવ્યું કે વિનુભાઈ મોરડિયા એક સારા સજ્જન વ્યક્તિ છે આમ ભાજપમાં છે, અને પછી જ્યારે ફરીથી આ પટ્ટો હું આપણે ગાળામાં જોઈ રહ્યો ત્યારે યાદ આવ્યું? હું એક બહુ નાનો નેતા છું અને નાનો નેતા હતો 7 મહિના પહેલાં, જે નેતાગીરી તમે જેમણે કીધું કે ભાઈ આમ આદમી પાર્ટીના નેતા બહુ સામાન્ય અને નાનો નેતા હતા, આખા નાખા મુખ્યમંત્રીઓ જ્યારે બદલાઈ જતા હોય એની સામે મારી તો કોઈ વિશ્વાસ નથી, પણ હું તો હંમેશા માણસોની સાથે સારા વ્યક્તિઓની સાથે સજ્જન લોકો સાથે હંમેશા સપોર્ટમાં રહેવું હોય, એ પછી ભાજપ ભારતીય જનતા પાર્ટીનો ખેસ કેમ ન પહેરવો પડે, અને ખેસ પહેરીને હું અહીંયા જ નહીં બોટાદમાં પણ ઘનશ્યામભાઈ વિરાણી અમારા ત્યાં જે ઊભા છે બહુ ટૂંકા ગાળામાં એ રાજકારણમાં આવ્યા છે, ફક્ત 3 વર્ષના ટૂંકા ગાળામાં એ રાજકારણમાં આવ્યા હોય અને એવા સજ્જન માણસોનો સપોર્ટ કરવા માટે હું એક વીક પહેલાં ત્યાં જઈને પણ મેં ઘનશ્યામભાઈ વિરાણી માટે ભારતીય જનતા પાર્ટીનો મેં પૂરેપૂરો પ્રચાર કર્યો। શું આમ આદમી પાર્ટીમાં સજ્જન માણસો નથી, કોંગ્રેસમાં સજ્જન માણસો નથી? આમ આદમી પાર્ટીમાં કે કોંગ્રેસમાં એમાં પણ સજ્જન માણસો હશે, પણ એ પક્ષ એટલો બધો મોટો નથી અને એમાં જે કંઈ પણ મેમ્બરો છે એ પણ કંઈ એટલા બધા વધારે નથી, એટલે આપણે કેટલા કોણ સજ્જન છે તો આપણે જ્યારે એની સાથે ટચમાં હોઈએ ત્યારે ખબર પડે, જેમના વિનુભાઈ મોરડિયા છે અને અમે ઘણા વર્ષોથી આ છેલ્લા 5-7 વર્ષથી નહીં પણ છેલ્લા 15-20 વર્ષથી અમારા ઓળખાણમાં હોય, એટલે એ અમને વધારે અમારી નજીકના સંબંધો હોય છે। પાટીદારોની લડાઈ 4-5 સીટો પર નજર આવી રહી છે, આપ પણ કહેતા હતા કે આ સીટ પર લડાઈ છે, આ સીટ પર લડાઈ છે, તો એ સીટો જીત કઈ કઈ છે અને શું જે ચેલેન્જીસ છે એની સામે અને કઈ રીતે આપ ભાજપનો ખેસ કરીને સીટો જીતાડશો? હું તો કોઈ એક વર્ગનો માણસ નથી, તમામ ધર્મને સાથે લઈને ચાલું છું, તમામ જ્ઞાતિઓને સાથે લઈને ચાલું છું, ત્યારે ફક્ત પાટીદાર માટે કહેવું બહુ ડિફિકલ્ટ છે, અત્યારે જે જ્ઞાતિવાદને આધારે જે રાજકારણ થઈ રહ્યું છે એનો હું પૂરેપૂરો વિરોધી છું અને સારા અને સજ્જન માણસોને જીતાડવા માટેની પ્રજાને અપીલ કરું છું। તો અત્યારે ભાજપમાં આપ જોડાઈ ગયા છો? અત્યારે હું વિનુભાઈ મોરડિયા સાથે છું, મારે કોઈ દિવસ ધારાસભ્ય લડવું નથી, એટલે મને તમે એ બાબતે રહેવા દો। મહેશભાઈ, વિનુભાઈ મોરડિયા જે કતારગામના ભાજપના કેન્ડિડેટ છે એમને ચૂંટણી સભામાં પ્રચાર માટે આવ્યા હતા, વિનુભાઈ મહેશભાઈ સવાણી આપની સાથે છે કે પરિવારના સંબંધોને કારણે આપણે ચૂંટણીને પ્રચાર કરવા માટે પહોંચ્યા છે, કેવી લડાઈ છે આપની સામે જે કેન્ડિડેટ છે, કઈ રીતે ચૂંટણી આપ લડી રહ્યા છો? હંમેશા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અનેક ચૂંટણીઓ મેં લડી છે, મેં જાતે પણ આ 5મી ચૂંટણી હું લડી રહ્યો છું। સામેના પ્રતિપક્ષની જે પ્રકારે ભાષાને ગાળી ગલોચ છે તેને કતારગામની જનતા ક્યારેય સ્વીકારે નહીં, કતારગામની જનતા રાષ્ટ્રપ્રેમી છે, હંમેશા એક રાષ્ટ્રીય વિચારધારાને વરેલી તમામ લોકો છે, એટલે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં પ્રચંડ બહુમતી સાથે આ 8 તારીખે 1 તારીખે વોટ કરવાના છે, 8 તારીખે રિઝલ્ટ આપી અને અત્યાર સુધીની તમામ લીડોનો રેકોર્ડ આ વખતે કતારગામ બનાવવા જઈ રહ્યું છે। વિનુભાઈ મહેશભાઈ સવાણી સમાજસેવી એક્સ આપ લીડર આમ આદમી પાર્ટીના નેતા,
આપના સમર્થનમાં ચૂંટણી પ્રચાર કર્યું છે, તો કેટલું સફળ એ આપના માટે ફાયદાકારક રહેશે? મહેશભાઈ સવાણી સામાજિક આગેવાન છે, મારા વડીલ ભાઈ છે, અને એમણે તો ઘણા સમયથી એણે પાર્ટી એણે છોડી દીધી, અને એને ખ્યાલ આવી ગયો હતો કે આ લોકો સાથે હું કામ કરી ન શકું, કારણ કે હું તો પોતે સમાજસેવી છું. એટલા માટે એના જે કાંઈ એની કામ કરવાની પદ્ધતિ હતી, જે પ્રકારે એનું જૂઠણ હતું, એમને ધ્યાનમાં આવી ગયું, એટલે એણે પાર્ટી છોડી દીધી. અત્યારે જે છે એ વ્યક્તિગત મારા સમર્થનમાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ તરીકે હું અત્યારે ચૂંટણી લડી રહ્યો છું, ત્યારે કતાર ગામના લોકો એમને અથવા તો અન્ય સમાજના લોકોના આગેવાનોને માને છે. અહીંયા સ્ટેજ ઉપર મહેશભાઈ સિવાય પણ મનજીભાઈ લાઠી છે, ધીરુભાઈ ગજરાના સન છે, આ બધા જ લોકો આજે ડાઈસ ઉપર મારા સમર્થનમાં એકત્રિત થયા હતા. 1 તારીખ એવી આવશે કે આ વખતે કતાર ગામ અત્યાર સુધીની તમામ લીડનો રેકોર્ડ તોડવાનું છે. છેલ્લો પ્રશ્ન વિનુભાઈ, કતાર ગામ સીટમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ગોપાલભાઈ ઇટાલિયા પાટીદાર સમાજથી આવે છે, આપણ પાટીદાર સમાજથી આવો છો, અને કોંગ્રેસે તે પ્રજાપતિ સમાજના કેન્ડિડેટ ઉતાર્યો છે, તો આ ત્રિકોણીય જંગમાં શું લાગી રહ્યું છે, કઈ પ્રકારની આપની જીત થશે, અને ગોપાલ ઇટાલિયા કેટલા કઈ રીતે ટક્કર આપશે? પહેલાં તો તમને એ સ્પષ્ટતા કરી દઉં કે ત્રિપાંખીયો જંગ નથી, જંગ એક પાંખીયો છે, એ ભારતીય જનતા પાર્ટી છે. બીજું કે અહીંના લોકો જે છે એ કોઈ સમાજવાદને નહીં ચલાવે, એ રાષ્ટ્રવાદને વરેલી આ કતાર ગામના જનતા છે. એટલે રાષ્ટ્રવાદમાં વિચારો સાથે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં બહુમતીથી આ લીડ અપાવશે. તો વિનુભાઈ મોરડીએ કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના સમર્થનથી લીડ અપાવશે, તો આ એક નવું રાજકારણ છે જે સુરતથી જોવા મળ્યું છે. મહેશભાઈ સવાણી ખાસ એક ચહેરા રહ્યા છે મંચ પર, જેઓ આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા રહી ચૂક્યા છે, પૂર્વ નેતા છે. આમ આદમી પાર્ટીમાં જ્યારે જોડાયા હતા, મને ખ્યાલ છે હું તે કોન્ફરન્સમાં પણ હાજર હતો, બહુ મોટા મોટી વાતો કરી હતી, હું કફન બાંધીને નીકળી પડ્યો છું, હું આમ છું તેમ છું, પણ આજે ફરીથી એ ભાજપની ખેસ પહેરીને અહીંયા કાર્યક્રમમાં દેખાયા છે. જો કે એમને એમ કહ્યું છે કે વ્યક્તિગત સંબંધોના કારણે અહીંયા આવ્યા છે, અને એવું કહે છે કે કોઈ પણ કેન્ડિડેટ હોય એના સમર્થન માટે ચૂંટણી પ્રચાર કરશે. એ ભાજપનો હોય, અને અગાઉ પણ એને ભાજપને કેન્ડિડેટ નામ આપ્યું હતું કે ત્યાં ચૂંટણી પ્રચાર કરી આવ્યા છે. તો એ મહેશભાઈ સવાણી જે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા, આજે ભાજપને મંચને શેર કર્યું છે. બીજી બાજુ જે વિનુ મોરડીયા છે કતાર ગામ વિધાનસભા સીટથી ભાજપના કેન્ડિડેટ, એની સામે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડી રહ્યા છે. કોંગ્રેસમાંથી એક પ્રજાપતિ સમાજના કેન્ડિડેટ લડી રહ્યા છે, ત્યારે વિનુભાઈ કહી રહ્યા છે કે આ કતાર ગામ સીટ પર માત્ર ને માત્ર ભાજપ એક તરફા જ લડી રહ્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ જનતા જનાર્દન સર્વોપરી હોય છે. 8 તારીખે જ્યારે ચૂંટણીના પરિણામો સામે આવશે ત્યારે ખબર પડશે કે વિનુ મોરડિયાની વાતોમાં કેટલો દમ છે, મહેશભાઈ સવાણીની વાતોમાં કેટલો દમ છે. સંજય સિંહ રાઠોડ, સુરત, ગુજરાત તક. તો વધુ સમાચાર પર કરીશું નજર, પરંતુ હાલ રોકાઈશું વિરામ માટે. આપ જોતા રહો ગુજરાત તક. અમે ભાજપની જેમ કાગળ ઉપર દારૂબંધી અને પાછળથી ખિસ્સા ભરવાનો કાર્યક્રમ નહીં કરીએ. ભરતી અટકી પડી છે, શા માટે અટકી પડી છે? 27 વર્ષથી શાસનમાં છે ભારતીય જનતા પાર્ટી, તેના કારણે કોંગ્રેસે શોધવા જોઈએ. સામાન્ય રીતે પૃથ્વીનો ગોળો ઊંધો થઈ જાય તો ચાન્સીસ નથી, પણ ધારો કે થઈ જાય તો પણ ભાજપ આ જન્મમાં ઇમ્પોસિબલ. ગુજરાત તક આવી રહ્યું છે, નેતાઓ અને જનતાનો મિજાજ જાણવા. કોંગ્રેસની ફાઇટ છે લોકશાહીને બચાવવા માટે. આજ યુવાઓ સાથે અમે વાત કરવા માટે આવી પહોંચ્યા છીએ સંસ્કારી નગરી વડોદરાની MS યુનિવર્સિટીમાં. ગુજરાત તકનો રથ અમદાવાદથી પહોંચી ચૂક્યો છે રાજકોટમાં. જય દ્વારકાધીશ. ગુજરાત તકની ટીમ પહોંચી છે દ્વારિકા નગરીમાં. ગુજરાત તકનો ચૂંટણી રથ જે છે તે ગુજરાત વિદ્યાપીઠમાં પહોંચી આવ્યો હતો. વિધાનસભાની ચૂંટણી આ વખતે ખૂબ જ રસપ્રદ રહેવાની છે.
વિરામ બાદ આપનું ફરી સ્વાગત છે. નજર કરીએ અન્ય સમાચાર પર. તો કોણ બનશે મુખ્યમંત્રી તેને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. રાજનીતિમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે એબીપી ન્યૂઝના સી વોટર્સ સર્વેમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ઈસુદાન ગઢવીને કેટલા મત મળ્યા છે કે તેઓ મુખ્યમંત્રીની દાવેદારીમાં આગળ છે કે કેમ. શું છે આખો મુદ્દો અને શું છે રિપોર્ટ? કોને કેટલા ટકા મત મળી રહ્યા છે? ગુજરાત વિધાનસભાની 182 બેઠકમાંથી 89 બેઠકો માટે 1 ડિસેમ્બરે મતદાન થશે, તો બાકીની બેઠક પર 5 ડિસેમ્બરે મતદાન થશે. રાજ્યની તમામ 182 બેઠકોના પરિણામ 8 ડિસેમ્બરે જાહેર કરવામાં આવશે. રાજ્યમાં પહેલીવાર ભાજપ અને કોંગ્રેસની સાથે સાથે આમ આદમી પાર્ટી પણ ચૂંટણી લડી રહી છે. પરંતુ ઘણા સર્વેમાં એ સામે આવ્યું છે કે રાજ્યમાં આમ આદમી પાર્ટીને હળવાશથી ન લેવી જોઈએ. એબીપી ન્યૂઝનો સી વોટર સર્વે પણ સામે આવ્યો છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકેના સૌથી પ્રબળ દાવેદાર કોણ હોઈ શકે છે. તો તેને પર નજર કરીએ તો ભૂપેન્દ્ર પટેલ 38.6% મત મળ્યા છે તેમને, ઈસુદાન ગઢવીને 23.6%, સીઆર પાટીલને 2.3%, હાર્દિક પટેલને 2%, અર્જુન મુઢવાડિયાને 4.7%. તો સમાચારોમાં હવે સમય થઈ ચૂક્યો છે જનતાનો મિજાજ જાણવાનો. શું કહી રહી છે ગુજરાતની જનતા? તેમને કેવા મુખ્યમંત્રી જોઈએ છે? શું ઈચ્છી રહ્યા છે? આવો જાણીએ. નમસ્કાર, હું છું ભૂમિત જાની અને આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. ગુજરાત તકની ટીમે અલગ અલગ વિસ્તારોમાં ફરી રહી છે, અલગ અલગ વિધાનસભા બેઠકો પર જઈ રહી છે અને હાલ અમે પહોંચ્યા છીએ ભાજપનો ગઢ ગણાતા મહેસાણા બેઠક પર. મહેસાણાના રાધનપુર 4 રસ્તા પાસે અમે લોકો છીએ અને અહીંયા મોટી સંખ્યામાં લોકોની અવનજવન પણ સતત થતી જોવા મળી રહી છે. આમ તો છેલ્લી 2 ટર્મથી નીતિન પટેલ, કે જે નાયબ મુખ્યમંત્રી રહ્યા ગત સરકારની અંદર, તેઓ અહીંથી ચૂંટાતા આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવી રહ્યો છે. આ વખતે મુકેશ પટેલને ભારતીય જનતા પાર્ટી તરફથી તેમને પસંદગીનો ચિતાર તેમના પણ ઉતારવામાં આવ્યો છે. કોંગ્રેસમાંથી પણ પાટીદાર ઉમેદવારને અહીંયા મૂકવામાં આવ્યા છે. તો આમ આદમી પાર્ટીએ પણ એ જ પ્રકારે ઉમેદવારની પસંદગી અહીંયા ઉતારી છે. આમ તો અહીંયા સતત ભાજપનો ગઢ હોય તેવું વાતાવરણ જોવા મળે છે, પરંતુ લોકો સાથે આ વખતે જાણવા માંગીએ છીએ, કારણ કે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સ્પષ્ટતા સાથે કહી દીધું હતું કે આ વખતે તેઓ ચૂંટણી લડવાની ઈચ્છા નથી ધરાવતા અને તેના કારણે કઈ પ્રકારના રાજકીય સમીકરણો છે, કઈ પ્રકારની સ્થિતિ છે, આ તમામ મુદ્દાઓને લઈને અહીંની જનતા સાથે જ વાત કરીશું અને જાણીશું કે કઈ પ્રકારના રાજકીય સમીકરણો છે, આ ઉપરાંત કઈ પ્રકારના વિકાસના કામો કરવામાં આવ્યા છે, કઈ પ્રકારની લોકોની સમસ્યાઓ છે, આ તમામ મુદ્દાઓને લઈને આપણે અહીંની જનતા સાથે વાત કરીએ. શું નામ છે આપનું? પ્રોફેસર મનીષ વ્યાસ. મનીષભાઈ, શું લાગે છે આ વખતે મહેસાણાનું રાજકીય માહોલ શું કહી રહ્યો છે? મહેસાણાનું તો ઉત્તર ગુજરાતનું તો શું છે કે એમ્બિગ્યુટી છે, અનસર્ટેન પોઝિશન છે. વોટ વિલ બી પોસિબલ એકચ્યુઅલી વી કેન નોટ સે, બટ અન્ડર કરંટ પ્રો આમ આદમી પાર્ટી તરફ જઈ રહ્યો છે અને નોર્થ ગુજરાત કરતાં સૌરાષ્ટ્રની પરિસ્થિતિ બહુ ખરાબ છે એટલે ત્યાં આગળ જે છે એન્ટી ઇન્કમ્બન્સી સેક્ટર જે છે એ બહુ ભાજપ માટે નુકસાન કરશે. હું કોઈ પાર્ટીની તરફેણ કે વિરોધ કરતો નથી, પણ અંડર કરંટ સિચ્યુએશન હું તમને કહું કે કોઈ એવું માનતું હોય કે આ મારો ગઢ છે, મહેસાણા મારો ગઢ છે કે પેલો મારો ગઢ છે, કોઈ બી પાર્ટી માનતી હોય તો એ માની લેવાની જરૂર નથી. હવે પબ્લિક જે છે એ જાગૃત થઈ ગઈ છે અને મેઇન પ્રશ્ન એ છે કે વિધાઉટ એજ્યુકેશન વી કેન નોટ ડેવલપ ધ કન્ટ્રી. યાદ રાખજો, આ નાના નાના છોકરાઓને એજ્યુકેશન જે છે એ આપવાની જરૂર છે. વ્યસનો વધી રહ્યા છે, એજ્યુકેશનની અંદર પ્રોપર જે બેઝ બનવું જોઈએ સ્ટુડન્ટનું એ નથી બનતો. 4-4 વિમાનો જે છે રોજના જે છે કેનેડા ઓસ્ટ્રેલિયા અને બધે જઈ રહ્યા છે. આપણું જે બુદ્ધિધન જે છે એ ઢસડાઈ રહ્યું છે, બ્રેન ડ્રેન થઈ રહ્યું છે, મતલબ કે બુદ્ધિધનનું ધોવાણ થઈ રહ્યું છે. એ જે છે એને રોકવાની ખાસ જરૂર છે. અને આ હું તમને કહું કે તમે વિધાઉટ એજ્યુકેશન કે વિધાઉટ હેલ્થ કે વિધાઉટ એગ્રીકલ્ચર, આ ઉત્તર ગુજરાત જે છે એગ્રીકલ્ચરને લગતો જિલ્લો છે, એગ્રીકલ્ચર માટે ખેડૂતો માટે કામ કરવું જોઈએ, વીજળી અને પાણી માટે જે છે. અને લોકોને પણ પ્રશ્નો કોરોનાની વખતે એવા પ્રશ્નો બનેલા છે કે જે અઢળક બિલો આવેલા, જે બિચારાની 8-10 હજારની ઇન્કમ હતી એ લોકોના 10-10 હજાર રૂપિયા બિલ ઠોકેલા છે. એટલે આ વસ્તુ હું હજુ પણ કહું છું કે હું કોઈ આમ આદમી પાર્ટી કે ભાજપ કે કોંગ્રેસની વાત નથી કરતો, કોઈએ વધારે કરો, જનતાના પ્રતિનિધિની વાત કરો. જનતાના પ્રતિનિધિ મતલબ કે હું જનતાનો જ માણસ છું, એ રીતે હું વાત કરી રહ્યો છું
કે બધી પાર્ટીઓ ભેગા મળીને તમે સારું કામ કરો, કરપ્શન ના કરશો, જે કરપ્શન કરી રહ્યા છે પબ્લિક ની અંદર અને તમારી પાર્ટીની અંદર? મહેસાણામાં કામો થયા છે ખરા? ના, 27 વર્ષની અંદર હું તમને કહું કે નો એની વન વર્ક જનરલી હું તમને કહું, હું સાંભળો, કામ થયું છે પણ તમે એની સાથે કરપ્શન વધ્યા છે, મોંઘવારી ખાસ બહુ વધી રહી છે, તો થોડું પબ્લિક એવું ઈચ્છી રહી છે કે થોડું એમને રાહત મળે, મોંઘવારીમાં રાહત મળે. આ પ્રકારની લોકોની જે વાત છે તે સામે આવી રહી છે, અન્ય લોકો સાથે પણ વાત કરી. આપની પાસે આવું છું મનીષભાઈ, શું લાગે છે 27 વર્ષમાં વિકાસ થયો છે મહેસાણાનો? વિકાસ જ છે ને બધો, વિકાસ જ દેખાય છે ને બધો. મહેસાણા કેવું હતું ને કેવું થયું અત્યારે, આ ભાઈને વિકાસ જ દેખાતો નહીં. ના, તમારી વાત સાચી છે, હું તમારી વાત સાથે સંમત છું, પણ હું તમને એ કહું છું કે વિકાસ જો છે, વિકાસને વ્યસનો ખાઈ જશે તો શું થશે? વિકાસને વ્યસનો ખાઈ જશે, એજ્યુકેશન ને એગ્રીકલ્ચર ને ખાઈ જશે તો શું થશે? વોટ વિલ બી હેપન? એક્ચ્યુઅલી ના ના, ભાજપ જ મહેસાણામાં, તો ભાજપ જ આવવાનું છે અને લીડ સાથે આવવાનું છે, બરાબર. એ તો કોઈ મતલબ નથી, પક્ષથી કોઈ મતલબ નથી. વિકાસ જે છે એટલો વિકાસ થયો નથી, પ્રોપર મહેસાણાની અંદર જેટલો વિકાસ જોઈએ તેટલો વિકાસ થયો નથી. જે નર્સિંગ કોલેજની જરૂર છે, હાલની તારીખમાં કોઈ નર્સિંગ કોલેજ નથી. મેડિકલની અંદર બી તમે જોયો, જે છોકરાઓને અહીંયાથી જે સેન્ટર કહેવાય મહેસાણાનું, કે લોકો 50-50 કિલોમીટર દૂરથી અહીંયા આવે છે, એ પ્રમાણે કોઈ સુલભ નથી. તમને લાગે છે માત્ર રોડ રસ્તા અને કોમ્પ્લેક્સ બનવાને વિકાસ કહી શકાય? ના કહેવાય, ના ના, એ તો બરાબર છે. પણ તો સાહેબ જે કહી રહ્યા છે કે નર્સિંગ કોલેજની અહીંયા અભાવ છે, મેડિકલ કોલેજ નથી. મહેસાણામાં વિસનગર અને વડનગર બે તાલુકામાં નર્સિંગ કોલેજ મેડિકલ કોલેજ આવે છે. વિસનગરની અંદર છે પણ પ્રાઇવેટ છે, નાયબ મુખ્યમંત્રી સુધી નીતિન પટેલ ને પહોંચાડ્યા તો એમને અહીંયા એ મેડિકલ ના એજ્યુકેશન માટે કામ કરવું જોઈએ? હા, એ તો કરવું જ જોઈએ, પણ હવે છે ને એ તો હવે બીજા લોકો કરશે ને, જે આવશે એ તો કરશે ને હવે કામ. બધી વાતો જ કરવાની ખાલી. મોરબી ફેક્ટર જે છે સરકારને બહુ જ અસર કરી જશે. મોરબી કોલેપ્સ વિથ કરપ્શન બેડલી ઇમ્પેક્ટેડ. અન્ય લોકો સાથે પણ વાત કરીએ, શું લાગે છે આપને અહીંયા? આપ મહેસાણાના જ છો? બાજુના ગામડામાં જ છું. જે સાહેબે કીધું ને એ બહુ ફર્સ્ટ ક્લાસ છે. ગામના એટલે મહેસાણા જિલ્લો જ લાગે છે ને? નહીં, મારે મહેસાણા જિલ્લો તો લાગે છે, બસ તાલુકો લાગે છે, બરોબર. એટલે શું લાગે છે આપને વિધાનસભામાં? વાત કરીને એ બહુ અગત્યની કરી, એ બહુ મને મહત્વની લાગી, બરોબર. જે આ સાહેબ બોલ્યા ને એ બહુ મને બહુ ફર્સ્ટ ક્લાસ લાગી, બસ એ જ હું કહી શકું છું. તમને શું લાગે છે મોંઘવારીના બધા સાથે કોંગ્રેસ પણ મેદાનમાં છે, આમ આદમી પાર્ટી પણ છે, બરોબર? સાહેબ બોલ્યા બરોબર છે, મારા ગ્રુપ છે સાહેબ, બરોબર. એ બોલ્યા ને બહુ મને મહત્વ. ચોક્કસથી જે પ્રકારે લોકોનો મંતવ્ય, લોકોનો પ્રતિસાદ છે તે સામે આવી રહ્યો છે. અન્ય લોકો સાથે પણ વાત કરીએ, શું નામ છે આપનું? ખેતસિંહ ગઢવી. શું લાગે છે મોટાભાઈ અહીંયા કઈ પ્રકારના સમીકરણો છે? કારણ કે બે ટર્મથી ભાજપના ધારાસભ્ય ચૂંટાતા આવ્યા છે, આ વખતે પણ ભાજપના ઉમેદવાર પાટીદાર જ છે, એટલે પાટીદાર વોટ બેંક પણ અહીંયા મજબૂત છે, સાથે ડેરી ઉદ્યોગ પણ છે. કઈ પ્રકારે આપ જોઈ રહ્યા છો મહેસાણાને? આ વખતે પણ એવું જ લાગે છે, પાટીદાર ફેક્ટર ચાલશે અને આ વખતે ત્રીજી વાર પણ ભાજપ અહીંયા ફરીથી જીતશે, એવી મોટી બહુમતીથી જીતશે એવું લાગે છે. શું એવા કામો અહીંના ધારાસભ્યો જે જનપ્રતિનિધિ ચૂંટાઈને ગયા છે તેમને કામો મહેસાણા માટે કર્યા છે? મહેસાણાનું તો આજથી તમે 20-25 વર્ષ પહેલાં આ જ હાઈવેની પરિસ્થિતિ જોતા હતા તો સિંગલ પટ્ટી રોડ હતો, અમને ખબર છે. આજે તમે જુઓ છો વિકાસ છે. ખેડૂતો માટે પણ આ સરકારે ખૂબ સારા કામ કર્યા છે અને ડબલ એન્જિનની સરકાર મોદી સાહેબ અને આપણા ભૂપેન્દ્રભાઈ એ ખૂબ સારું કામ કરે છે, લોકોને સેટિસ્ફાય છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પણ મેદાનમાં છે, શું લાગે છે આ વખતે અહીંયા? નહીં, આમ આદમી પાર્ટીનું કોઈ ફેક્ટર ચાલે એમ નથી, ગુજરાતમાં ત્રીજો પક્ષ ચાલશે નહીં અને ચાલ્યો પણ નથી. કોંગ્રેસ મોંઘવારીના મુદ્દે સરકારને ઘેરવાનો પ્રયત્ન કરે છે, લોકો પણ કહી રહ્યા છે મોંઘવારી અસર કરી રહી છે, ખરા અર્થમાં એ છે ખરા? મોંઘવારી છે પણ સામે ખેડૂતો માટે MSP, ખેડૂતને પોષણ ભાવો પણ મળવા માંડ્યા છે, એટલે બહુ એ અસર શક્ય નથી. અન્ય લોકો સાથે પણ વાત કરીએ, શું નામ છે કાકા આપનું? પટેલ વિષ્ણુભાઈ. શું લાગે છે વિષ્ણુભાઈ આ વખતે મહેસાણામાં કોણ જીતશે, કોણ બાજી મારશે? ભાજપ જ માત્ર? પરિવર્તનની કોઈ વાત ચાલે ખરા અત્યારે? બિલકુલ કોઈ જરૂરિયાત નથી. એક વસ્તુ લોકમુખે એક પણ ચર્ચાઈ રહી છે કે નીતિન પટેલ અહીંથી ચૂંટાયા અને નાયબ મુખ્યમંત્રી સુધી બન્યા
પરંતુ આ વખતે તેમણે સામેથી કીધી કે સામેથી એવું કહ્યું કે મારે ચૂંટણી નથી લડવી. તમને લાગે છે એ એના કારણે લોકોમાં કોઈ અસંતોષ હોય? ના, બિલકુલ અસંતોષ નહીં. એમની જે એમની પોતાની હતી ફોર્મેલિટી, એમણે જે કર્યું હોય ભાજપવાળાએ તે બરાબર છે. અન્ય શું અહીંયા વિકાસના કામોની હજી જરૂર છે? જો ભાજપના ધારાસભ્ય ચૂંટાય તો તેને મહેસાણા માટે કરવું જોઈએ. જરૂરિયાતો ઘણી બધી છે, પણ સારું કામ છે. નીતિનભાઈ પટેલ એટલે ખૂબ સરસ કામ કરી આપ્યું છે. બીજો એક નાણાંનો પ્રશ્ન બાકી છે, એ સોલ્વ કરી આપશે. આ યુવાનો છે તે પણ કંઈ ચર્ચા કરી રહ્યા છે, પણ તું બોલવા નથી માગી રહ્યા. એટલે મહેસાણાની અંદર જે પ્રકારના રાજકીય સમીકરણો છે તે જોવા મળી રહ્યા છે, અને આપ જોઈ શકતા હશો કે લોકો અમુક લોકો બોલી રહ્યા છે, અમુક લોકો નથી બોલી રહ્યા. પરંતુ આ કાકા ઈવીએમને લઈને કંઈ કહી રહ્યા છે, પરંતુ સામે નથી આવવા માંગતા. એટલે આ પ્રકારના જે સ્થિતિ છે તે અત્યારે મહેસાણાની અંદર જોવા મળી રહી છે. ગુજરાત તક એ અલગ અલગ વિસ્તારોમાં જઈ રહ્યું છે, અને ખાસ કરીને મહેસાણાની જે પરિસ્થિતિ છે તેને લઈને પણ લોકો સાથે વાતચીત કરી રહ્યા છીએ. અને અહીંયા જે પ્રકારે પાટીદાર ફેક્ટર મહત્વનું સાબિત થશે કે નહીં, આ તમામ મુદ્દાઓને લઈને આપણે લોકો સાથે વાતચીત કરી રહ્યા છીએ અને જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ વખતે કુના વચ્ચે સીધી કાંટે કે ટક્કર થઈ શકે છે કે નહીં. પરંતુ અત્યારે એક વાત અહીંયા સ્પષ્ટ જોવા મળી રહી છે કે એક તરફ ભાજપ અને કોંગ્રેસ અને બીજી તરફ આમ આદમી પાર્ટી પણ મેદાનમાં છે, પરંતુ લોકો એવું ઈચ્છી રહ્યા છે કે ફરીથી અહીંયા ભાજપની સરકાર આવશે. કારણ કે બે વખત ભાજપના ધારાસભ્ય ચૂંટાઈને આવશે, કારણ કે ગત બે ટર્મથી અને મહદઅંશે જેટલી વાર ધારાસભ્યની ચૂંટણી અહીંયા થઈ છે, વિધાનસભાની ચૂંટણી, તેની અંદર ભાજપના ઉમેદવાર એ જીતીને આવ્યા હોવાની વિગતો અત્યાર સુધી સામે આવી છે. ત્યારે 8 તારીખે જ્યારે મતપેટીઓ ખુલશે ત્યારે જ ખરા અર્થમાં જે વિગતો છે, જે ચિત્ર છે તે સાફ થશે કે કોણ અહીંથી ચૂંટાયું, કોને બાજી મારી અને કોણ અહીંથી હારી ગયો. આ પ્રકારની આજ પ્રકારની અનેક અપડેટ માટે, રાજનીતિ ખબર માટે આપ જોતા રહો ગુજરાત તક. અત્યારે બસ આટલું મને આપશો રજા. કેમેરામેન નરેન્દ્ર સોલંકી સાથે ભૂમિત જાની, ગુજરાત તક, મહેસાણા. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. વધુ સમાચાર જોવા માટે આપ જોતા રહો ગુજરાત તક. નમસ્કાર.